त्रिशुभ रोचन में मित्रों तमारो हार्दिक स्वागत है। अने आज मित्रों तमे मारी चेनल पर नवा हो तो मारी चेनल जरूर थी सब्सक्राइब करजो। मित्रों में एटीडीओ मॉडल पेपर 9 में 64 प्रश्नों कमेंट कर जवाब आप कहूँ तुम कि गरासी आदिवासी ढटगाव हत्याकांड गुजरात क्या जिल्ला में थयो हतो, तो जेनो साचो जवाब है ये साबरकांठा जिल्ला में। हवे आ वीडियो में आप एटीडीओ मॉडल पेपर देश ने चर्चा करिए, तो पहले प्रश्न जोईए पक्षीओ ने शिल्प आकृति वालू रोडा मंदिर गुजरात क्या जिल्ला में आवे, साचो जवाब है बी साबरकांठा जिल्ला में। नेक्स्ट प्रश्न क्या समय में गुजराते वणाट क्षेत्र नोंधपात्र प्रगति करी थी, साचो जवाब बी सोलंकी युग में। तीजो प्रश्न सर्पोना संदर्भ में उपयोगी औषधियों के छोड़ क्या उपवन में मिले, साचो जवाब है ए इरंगुलकाओ उपवन में। नेक्स्ट प्रश्न राज्य की कामगिरी एकत्रीकरण और दस्तावेजी संचालन कार्यक्रम IWDMS पूरु नाम जनो, साचो जवाब है डी इंटीग्रेटेड वर्क फ्लो एंड डॉक्यूमेंट मैनेजमेंट सीस्टम। भारतीय बंधारण भाग 9 कोईपण मजकूर अनुच्छेद 114 खंड 1 में निर्मित करेला अनुसूचित विस्तारों और खंड 2 में निर्दिष्ट करेला आदिजाति विस्तारों ने लागू पड़े नहीं बाबत भारतीय बंधारण क्या अनुच्छेद में, साचो जवाब है 243A। छठो प्रश्न नाणापंच की ग्रांट में क्या कामों लई शकाता नहीं, साचो जवाब है बी सोलर लाइट कामों। सातमो प्रश्न पंचायतों हिसाब ऑडिट क्या अधिनियम हेठ थाय, साचो जवाब है सी गुजरात लोकल फंड ऑडिट अधिनियम 1963। आठ प्रश्न बीपीएल लाभार्थी ने आवास माटे गुजरात सरकार की कई योजना अमल में, साचो जवाब है सरदार आवास योजना। नवमो प्रश्न पेशा अधिनियम 1996 पंचायत एक्सटेन्शन 2 स्केड्यूलेड एरिया एक्ट 1996 पसार करना भारत प्रथम राज्य क्यों, साचो जवाब है सी मध्य प्रदेश। बंधारण सभा में नीचेना में क्या देशी रजवाड़ा सौ सभ्य हो, साचो जवाब है डी मैसूर रजवाड़ा। नेक्स्ट प्रश्न गुजरात राज्य की रचना समय क्या साहित्यकारे गुजराती स्तवनों नामनी काव्य रचना गुजरात ने समर्पित करी थी, साचो जवाब है ए उमाशंकर जोशीए। बारमो प्रश्न गुजरात में व्यवसाय वेरा वहीवट ग्राम पंचायत ने क्यारे सौंपा, साचो जवाब है 2006। तेरमो प्रश्न आदिवासी विस्तारों में पंचायती राज अंगे नीचेना में क्या विधानों साचा है, पहले विधान ग्राम पंचायतों जलाशयन आयोजन करवें व्यवस्था करी एनी फरज ए साचो है। बीजू ग्राम सभा गरीबी निवारण कार्यक्रमों लाभार्थी नक्की करे ए साचु से। तीजू ग्राम पंचायत सामाजिक और आर्थिक विकास की योजना ने मंजूरी अपनी ए विधान खोटू है। वन विस्तार की जमीन ग्राम पंचायत में निहित थे ये खोटू, अपने साचो जवाब एक बे ए साचा, एट अपने साचो जवाब डी एक बे। चौदमो प्रश्न सामाजिक न्याय निधि में अनुसूचित जातियों माटे केटली रकम फाड़वी अनिवार्य है, साचो जवाब है ए ओछा में ओछी 6% फाड़वानी अनिवार्य है। जोड़का जोड़ो पेलू है केन्द्र के राज्य में सेवा बजावनार व्यक्ति ने होदाद की मुदत बंधारणीय कलम कई है, तो 310। केन्द्र ने राज्य माटे जाहिर सेवा पंच 315। ए त्रीजू केन्द्र ने राज्य माटे सनदी सेवा की भर्ती शर्तों 309 जाओ से सनदी सेवकों ने होदा पर दूर करने ए 300, एट अपने साचो जवाब से ए हमु 2 आवशे, बी हमु 1 आवशे, सी हमु 3 हशे, डी हमु 4 आवशे, अपने साचो जवाब से ए। 16मो प्रश्न नीचेनामांथी कई जोड़ खोटी है, साचो जवाब से डी वरावतर, ए जोड़ खोटी से वराहवतार सत्ययुग में थी गए, अपने साचो जवाब से डी वराहवतार। 17मो प्रश्न चंद्रगुप्त मौर्य राज्य दक्षिण में क्या सुधी विस्तरेलू थू, साचो जवाब से तापी नदी सुधी। समुद्रगुप्त नीचेना में दरबारी कवि कोण था, साचो जवाब सी हरिसेन। 19मो प्रश्न विश्व में सौ प्रथम क्या देशे भरती शक्ति थी विद्युत उत्पन्न करी थी, साचो जवाब डी इटली। नेक्स्ट प्रश्न गांधार शैली स्तूप आकार केवो हो, साचो जवाब ए नड़ाकार। एक जमीन पर वधु पाक लेवानी पद्धति एटले सघन कृषि, अपने साचो जवाब से सी सघन कृषि। हड़पीय संस्कृति ने सेमा थी बनावेली नर्तकी प्रतिमा मळी हती, साचो जवाब से बी धातु माथी। द बॉय हैड ब्लैंक द वॉल, एटले छोकरो दीवाल पासड संतड़ एटले बिहाइंड, पासड एटले बिहाइंड, साचो जवाब से सी। द लायन जम्पेड ब्लैंक द वेल, साचो जवाब से सी इनटू द वेल। माय ब्रदर डीड नॉट एग्री टू माय प्रपोजल, एटले साचो जवाब से सी टू। ही डाइड ब्लैंक सेरो, साचो जवाब से ऑफ सी आवशे। ब्लैंक द टू बॉयस गॉट इंजरीड,
डी इच ऑफ, सच ऑप्शन डी इच ऑफ आवशे 28 में प्रश्न। अमरावती की कलाकृतियों क्या वंश की कलाकृतियों से, सच ऑप्शन सात वाहन वंश की। नटराज नो शिल्प कई नृत्य कला नो सर्वोत्तम नमूनो से, सच ऑप्शन नादंत नृत्य कला। 30 में प्रश्न श्री हेमचंद्राचार्य ज्ञान भंडार लाइब्रेरी क्या शहर में आवेली, सच ऑप्शन बी पाटण। 31 में ब्रिटेन ना सहकार थी लोखंड पोलाद नु क्यों केंद्र स्थापवामां आव्युं, सच ऑप्शन सी दुर्गापुर। कई योजना द्वारा शहरी विस्तार में रहता गरीबों ने पाका मकानों बांधवा माटे सहाय आपवामां आवे छे, सच ऑप्शन सी वाल्मीकि आंबेडकर आवास योजना। एक मार्क अने आईएसआई मार्क वापरवानी परवानगी नीचेनामांथी कोण आपे, सच ऑप्शन डी एम आई। नेक्स्ट प्रश्न मानव संसाधन विकास कार्यक्रम थी क्या राज्य में गरीबी प्रमाण घटू है, सच ऑप्शन सी ओडिशा राज्य में। बजार तंत्र द्वारा आर्थिक निर्णय लेवामां आवे ती व्यवस्था एटले सी उदारीकरण। नीचेनामांथी क्या पंथे गांधार शैली ने उजागर करी थी, सच ऑप्शन ए महायान। नेक्स्ट प्रश्न कांगड़ा शैली नो श्रेष्ठ कलाकार कोण हतो, सच ऑप्शन बी मोलाराम। राणी सिपरीनी मस्जिद अंगे नीचेनामांथी क्यों विधान असंगत, एटले के विधान खोटो छे। पेलो जो राणी सिपरीनी मस्जिद लाल दरवाजानी बाजूमां, ए विधान खोटू छे। राणी सिपरीनी मस्जिद अष्टोडिया दरवाजानी बाजूमां आवेल छे। बीजो मोहम्मद बेगड़ा ईस्वीसन 1454 में तेमणे बेगमनी यादमां बंधाय, ए साचो छे। आ मस्जिद मस्जिद नगीना तेमज अमदावादनुं रत्न तरीके, ए पण साचो छे। मस्जिदना स्थापत्यमां हिंदू स्थापत्यमां होय तेवा गोखलाओ खूणाओ अने आधारशीलो आवेला छे, ए साचो छे। आपणे साचो जवाब छे मात्र बी, बी मात्र एक विधान ज खोटो छे। नीचेनामांथी क्यों जोड़कू खोटो छे, विश्व साक्षरता दिवस 8 मार्च, ए साचो छे। विश्व प्रेस स्वतंत्रता दिवस 3 मे, ए पण साचो छे। पृथ्वी दिवस 22, ए पण साचो छे। विश्व पुस्तक दिवस 23 मार्च, ए ખોટું છે, 23 એપ્રિલ આવે। આપણે સાચો જવાબ છે ડી વિશ્વ પુસ્તક દિવસ 23 માર્ચ, એ જોડકું ખોટું છે। નેક્સ્ટ ઈસવીસન 1963 માં આદિવાસી અને નૃવંશ વિજ્ઞાન મ્યુઝિયમની સ્થાપના ગુજરાતના ક્યાં શહેરમાં કરવામાં આવી, સાચો જવાબ છે અમદાવાદમાં। ગુજરાતમાં વેણી વચ્છરાજનો કુંડ ક્યાં સ્થળે આવે છે, સાચો જવાબ છે ડી ઈડર ખાતે આવેલ છે। કોની વિનંતીથી સરદાર વલ્લભભાઈ પટેલે મહેસૂલ વધારા સામે 12 ડોલી સત્યાગ્રહની આગેવાની લીધી હતી, સાચો જશે બી કુંવરજીભાઈની વિનંતીથી। 43મો પ્રશ્ન ગુજરાતમાં ક્યાં મુખ્યમંત્રીના સમય દરમિયાન પ્રથમ બિન કોંગ્રેસી સરકાર રચાઈ, સાચો જવાબ છે એ બાબુભાઈ જસાભાઈ પટેલ। 44મો પ્રશ્ન નીચેનામાંથી કઈ જોડ ખોટી છે, દાદાસાહેબ ફાળકે એવોર્ડ આપવાની શરૂઆત 1919, એ પણ સાચું છે। રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ 1991, એ પણ સાચે। સરસ્વતી સન્માન એ ખોટી છે, 1991 આવશે। અર્જુન એવોર્ડ એ પણ સાચું, એટલે આપણે સાચો જવાબ છે સી સરસ્વતી સન્માન 1993, એ જોડ ખોટી છે। ઈસવીસન 1973માં સૌપ્રથમ ટેમ્પલટન પારિતોષિક મેળવનાર કોણ છે, સાચો જવાબ છે એ મધર ટેરેસા। નિકનું પૂરું નામ જણાવો, નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ, સાચો જવાબ છે બી નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ। સમરસ ગામ યોજનાની શરૂઆત ક્યારથી થઈ, સાચો જવાબ બી ઓક્ટોબર 2001 થઈ। મનરેગા યોજના હેઠળ મહિલાઓ માટે નીચેનામાંથી કઈ પ્રમાણની રોજગારી અનામત રાખવામાં આવી છે, સાચો જવાબ છે સી 33.33। બ્લેન્ક વેલ્થ હી ઇઝ એ મિસર, સાચો જવાબ છે હાઉ એવર। તે વેન્ટ આઉટ બ્લેન્ક ઇટ વોઝ રેનિંગ, સાચો જવાબ છે ઓલ્થો, ટી આવશે। હિઝે રીડિંગ એ બુક ઇન એ ટ્રેન, એટલે સાચો જવાબ છે બી ઇન આવશે। પૂજા સેસ આઈ એમ બિઝી ઇન ડાયરેક્ટ સ્પીચ, પૂજા સેસ ધેટ સી હિઝ બિઝી, એટલે સાચો જવાબ છે એ। ધ સાયન્ટિસ્ટ બ્લેન્ક ધ સેટેલાઇટ બાય ધ એન્ડ ઓફ જાન્યુઆરી, શું કઈ ઓપ્શન આવશે, સી બી વિલ બી લોન્ચિંગ। આપેલ શબ્દ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાંથી કયો શબ્દ નહીં બનાવી શકાય, જો મિત્રો આવા પ્રશ્નનો શબ્દ હોય તો પહેલાં તો એક બધા સ્પેલિંગ જોઈ લેવાય, કોઈ એક અક્ષર, પછી એવો ઓપ્શન હશે કે જેમાંથી એક સ્પેલિંગ આવશે જ નહીં, એક શબ્દ આવશે જ નહીં, એટલે આપણે આમાં જોઈએ તો સાચો જવાબ આપણે આવશે ઇન્સ્ટ્રક્શન, કારણ કે આમાં ઓ છે ને આમાં આ શબ્દમાં ક્યાંય ઓ આપેલ છે નહીં, એટલે ઇન્સ્ટ્રક્ટર એ શબ્દ બનાવી શકાશે નહીં, એટલે આપણે સાચો જવાબ છે એ।
नीचे आप आकृति में एक अंकनी विरुद्ध में क्यों अंक आश जो आरते बने पासा आपेला हो एक पासो रिपीट बने में एक रिपीट पासो न थत एट बने सरवाड़ो सात थव जो तो एक आपेल सामने कहे तो कहीं छ आशे अपने साचो जवाब से सी छ जो अँ कदा चार आपेल हो तो बने पासा खोलवा पड़त पर अँ एक अंक रिपीट थत नहीं एट सरवाड़ो सात थव जो एक विरुद्ध अंक छ आशे अपने साचो जवाब से सी छ घड़ियाल में 3:45 નો સમય થયો તો અરીસામાં કયો સમય બતાવશે જો ઘડિયાળમાં કહીએ તો 11:60માંથી બાદ કરવાનો 11:60માંથી આપણે 3:45 બાદ કરીએ તો અહીં 15:11 એટલે કે 8:15નો સમય બતાવશે એટલે સાચો જવાબ છે બી 8:15 54 કિમી કલાકની ઝડપે ગતિ કરતી ટ્રેનને 100 મીટર લાંબા પ્લેટફોર્મને પસાર કરતાં 20 સેકન્ડ લાગે તો ટ્રેનની લંબાઈ શોધો જો અહીંયા બે લંબાઈ આપેલી છે એટલે બંનેનો સરવાળો કરશો અને 54 મીટરમાં પણ અહીંયા આપણે કિમી કલાકને પહેલાં તો મીટર સેકન્ડમાં કન્વર્ટ કરવું પડે 54 18 18 3 54 5 3 15 એટલે કે 1 સેકન્ડમાં 15 મીટરનું અંતર કાપે હવે જોઈએ ફરી પાછું મળીએ અહીં 15 2 અંતર એક તો આ 100 મીટર પ્લસ આપણે ટ્રેન એને એક્સ ધારીએ 20 અહીં 20 ભાગ્યા મેં પહેલી બાજુ જેથી ગુણાકાર થઈ છે 100 + x 20 × 15 બરાબર કેટલા થાય તો કે 300 અહીંયા 100 + છે ઓલી પહેલી બાજુ જશે એટલે માઇનસ થઈ જશે એટલે કે એક્સ બરાબર 300 - 100 એટલે કે 200 એટલે આપણે સાચો જવાબ મળી જશે 200 એટલે કે ટ્રેનની લંબાઈ 200 મીટર હશે એટલે આપણે સાચો જવાબ છે સી 200 મીટર નીચે આપેલ આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ હશે જો આ રીતે તો પેલો આ એક પછી બ્લેક પછી અહીં આવશે 4, 5 અને 6 કુલ 6 ત્રિકોણ આપેલા આપણે સાચો જવાબ બી 6 ત્રિકોણ આપેલા છે શબ્દકોષ વિશે કયું વિધાન અસંગત છે જોઈએ એ શબ્દકોષમાં ઉ પછી રૂ આવે એ પણ સાચું છે શબ્દકોષમાં ક પછી 6 આવે એ પણ સાચું છે શબ્દકોષમાં જ પછી જ્ઞ આવે એ પણ સાચું છે શબ્દકોષમાં 6 પછી 6 આવે એ ખોટું છે પછી સ્ર આવે એટલે આપણો સાચો જવાબ છે ડી એ વિધાન ખોટું છે ડી વિધાન ખોટું છે પૂર્વ દિશા અને દક્ષિણ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલ સાચો જવાબ છે એ અગ્નિ ખૂણો આવેલ છે દૈનિક પત્રમાં નીલે ગગન કે તલે કટાના લેખક કોણ છે સાચો જવાબ છે શ્રી મધુરાઈ માટીની ભીતનું ઘર એટલે સાચો જવાબ છે શ્રી ખોરડું કોમ્પ્યુટરમાંથી સોફ્ટવેર કાઢી નાખવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે સાચો જવાબ છે શ્રી એડ ઓર રિમૂવ પ્રોગ્રામ તાજેતરમાં કયા વૈજ્ઞાનિકના સન્માનમાં બ્લેક હોલનો સિક્કો બહાર પાડવામાં આવ્યો સાચો જવાબ છે બી સ્ટીફન હોકિંગના સન્માનમાં ભગવાન કૃષ્ણના પુત્રવધૂ ઉષાએ જે નૃત્યની લાસ્ય શૈલીને પ્રખ્યાત કરી તે ક્યાં નામે ઓળખાય સાચો જવાબ છે એ ગરબા નામે મીરાબાઈ કઈ ભક્તિ પરંપરાના કવિયત્રી હતા સાચો જવાબ છે શ્રી મધુરા ભક્તિના નેક્સ્ટ પ્રશ્ન નિબંધના લખાણને કુલ કેટલા ભાગમાં વહેંચી શકાય છે સાચો જવાબ છે 3 ભાગમાં તો જોઈએ તો પેલો આરંભ બીજું વિષયવસ્તુ ત્રીજું સમાપન આમ નિબંધના લખાણને કુલ 3 ભાગમાં વિભાજિત કરી શકાય એટલે સાચો જવાબ છે આપણો સી 3 વિભાગમાં 68મો પ્રશ્ન કયા વિકલ્પમાં બિન ગુજરાતી શબ્દવાળું વાક્ય છે તે નક્કી કરો ક્યારે પણ માની કસમ ખાવી નહીં બી માની વાત નિહારી સી મા તે મા બીજા વગડાના વા મા ઈશ્વરનું પ્રતિનિધિત્વ કરે છે સાચો જવાબ છે એ માની કસમ કસમ એ અરબી ફારસી શબ્દ એટલે આપણો સાચો જવાબ છે એ નેક્સ્ટ પ્રશ્ન નીચેનામાંથી કયું વાક્ય કર્મણી વાક્ય નથી એ આચાર્ય દ્વારા વિદ્યાર્થીને પ્રવાસંગે જાણ કરવામાં એ કર્મણી વાક્ય એ સાચું છે બી એક જમાનામાં કોઈ માંદું પડે તો દાખતરને સજા કરવામાં આવે એ પણ સાચું છે એ પણ કર્મણી છે મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી દ્વારા ધૂમ મચાવવું એ પણ કર્મણી વાક્ય છે જ્યારે બાપુના ગુજરી ગયા પછી બા મને ઉઘરાણી મળે એ કર્તરી વાક્ય એટલે પણ સાચો જવાબ છે ડી એ કર્મણી વાક્ય નથી પરંતુ કર્તરી વાક્ય છે નેક્સ્ટ પ્રશ્ન નીચે આપેલ વાક્યમાંથી કયું વાક્ય અકર્મક છે સાચો જવાબ છે સી મનન હોસ્ટેલમાં રહે છે એ અકર્મક બાકીના 3 સકર્મક છે ગુજરાતી ભાષાનું પહેલું કર્ણાંત સામાજિક નાટક કયું છે સાચો જવાબ છે બી લલિતા દુઃખ દર્શક 72મો પ્રશ્ન તારી આંખનો અફીણી ગીત કોણે લખ્યું છે સાચો જવાબ છે સી વેણીભાઈ પુરોહિત અતલ શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો અતલ એટલે કે તળિયું ડી થશે
विग्रह शब्दनो विरोधी शब्द आपो। साचो जवाब छे विग्रह समास ए। कुखवता सागरनो अवाज शब्द समूह माटे एक शब्द आपो। साचो जवाब बी सागर घोष। चुपचाप खुशी सांभळती रही। चुपचाप कहो तो क्रिया विशेषण। साचो जवाब छे क्रिया विशेषण आवशे। जे काम करो ते जोई विचारीने करजो। विशेषण प्रकार ओळखाओ। जे ते कई आवशे तो के सापेक्ष वाचक बी आवशे। बस माथी बाळको नीचे उतरिया। विभक्ति प्रकार ओळखाओ। साचो जवाब छे माथी छूटो पड़वानो एटले अपादान। एटले साचो जवाब छे अपादान। सुधा रड़ती रड़ती ज ऊँगी गई। रुदन प्रकार ओळखाओ। रड़ती रड़ती त एटले कहो तो वर्तमान। साचो छे बी वर्तमान। नीचेनामांथी क्यो शब्द द्विरुक्त शब्द छे। वाह वाह लबलब धमधम आपेल तमाम। साचो जवाब छे डी आपेल तमाम। आपेला त्रण त्रण शब्द द्विरुक्त शब्द छे। नीचेनामांथी आज्ञांकितनो क्यो ध्वनि श्रेणी साचो छे। मित्रों आनो तमे कमेंटमां जणावो। कमेंट करीने जणावो कि आमांथी कयो ऑप्शन साचो छे। नेक्स्ट प्रश्न आंसूना पड़दा वती नयन तो मारा थया आंधळा। छंद ओळखाओ। एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अगियार बार तेर चौदह पंदर सोल सत्तर अठार ओगणीस। क्या छंद में ओगणीस अक्षर आवे तो कोई साचो जवाब बी शार्दूल विक्री रीत। जेवा स्त्रकद्रा में एकवीस शिखरणी ने पृथ्वी में सत्तर। अपना साचो जवाब से शार्दूल विक्री रीत। नेक्स्ट पॉइंट नीचेना में क्या छंद में सौथी वधु मात्रा होय छे। जो दोहरो में चौबीस होय छे। दोहरो में चौबीस सोरठो में चौबीस सवैया में एकत्रीस अथवा बत्रीस जयरे हरिगीत में अठावीस। साचो जवाब से अपने सी छवैया। एकत्रीस बत्रीस एटले छवैया में सौथी वधु मात्रा होय छे। शब्दकोश प्रमाणे क्यों शब्दक्रम साचो छे। साचो जवाब से बी वर्ण वर्ष वृत्ति ने व्रत। ખાંડના ભાવમાં 10% ઘટાડો થતાં રૂપિયા 720માં 10 કિલો ખાંડ મળે તો ખાંડનો જૂનો ભાવ શું હતો? જો અહીંયા શું કહેશે કે 10% ઘટાડો થયો 720 રૂપિયા એ લઈ આવ્યો એટલે કે 10% ઘટાડો થઈ ગયો એટલે કે આપણે ખાંડ કેટલા મળે તો કે 90માં 100માંથી 10 થાય એટલે 90માં તો 90 = 720 હોય તો 100 = કેટલા? તો અહીં ચોકડી ગુણાકાર કરી નાખીએ 720 અહીંથી 00 જશે 8 × 72 100 × 8 કરશું તો બરાબર 800 લે ખાંડનો જૂનો ભાવ આપણે મળી ગયો 800 લે આપણે સાચો જવાબ છે સી 800 રૂપિયા। વેચાણ કિંમત અને મૂળ કિંમત વચ્ચેનો તફાવત 150 રૂપિયા છે। જો વેચાણમાં નફો 15% હોય તો વેચાણ કિંમત શોધો। જો અહીંયા શું કે બંને વચ્ચે વેચાણ કરી લીધી અને 15% નફો થયો પણ કેટલા? 15% બરાબર કેટલા છે તો કે 150 રૂપિયા। જો આ નવસ તો 100 બરાબર કરશે આપણે મૂળ કિંમત મળશે તો અહીંયા 10 વડે ગુણી છે 15 × 10 એટલે 150 તો આને પણ 10 વડે ગુણ્યા કરીએ તો 1000 આપણે મૂળ કિંમત મળી ગઈ 1000 પ્લસ આપણે નફો 10-15% એટલે 150 આ બંનેનો સરવાળો કરીશ કે તો 1150 આપણો સાચો જવાબ છે એ 1150 રૂપિયા। નેક્સ્ટ પ્રશ્ન રૂપિયા 4000 નું 18% લેખે 4 માસનું વ્યાજ શોધો। જોઈએ 4 માસનું કીધું 4000 × 18 × 4 માસ 100 જો 4 માસ એટલે આપણે નીચે 12 કારણ કે વર્ષનું થશે એટલે 4 × 12 અહીંયા 3 આવશે 00 જશે 6 × 13 = 6 6 × 24 પાછળ 0 એટલે 240 રૂપિયા એટલે સાચો જવાબ આપશે આપણો 240 રૂપિયા। નેક્સ્ટ પ્રશ્ન દૂધ અને પાણીનું મિશ્રણ 2 અલગ અલગ પાત્રમાં 2:5 અને 3:2 પ્રમાણ છે ત્રીજા પાત્રમાં મિક્સ કરતાં કયું પ્રમાણ મળશે? જોજો કે એ અને બી પહેલા પાત્રમાં કહ્યું તો કે 2:5 છે અને બીજા પાત્રમાં તો 3:2 છે હવે આપણે ત્રીજા પાત્રમાં મિક્સ કરવાનું પ્રમાણ જોતું જો આનો આનો કેટલો ટોટલ 7 અને આનો 5 જો બંનેનો સરખો સરવાળો થતો તો અહીં જ સરવાળો કરો પણ અહીં બંનેનો સરવાળો નથી એટલે કે ક્રોસ ગુણાકાર અહીં 5 અને આ બંનેને ગુણાકાર અને 7 અહીંયા 9 પ્રમાણ મળશે 5 × 2 = 10 5 × 5 = 25 7 × 3 = 21 7 × 2 = 14 હવે આ બંનેનો સરવાળો કરીએ તો 10 = 31 અને 39 આપણે 9 પ્રમાણ મળ્યું 31:39 આપણો સાચો જવાબ છે બી 31:39। નેક્સ્ટ પ્રશ્ન એક ગામમાં 2000ની વસ્તી છે પ્રથમ વર્ષે 5% વસ્તી ઘટે છે અને બીજા વર્ષે 10% વસ્તી વધે છે તો 2 વર્ષને અંતે વસ્તી કેટલી છે? જોઈએ એક ગામમાં પહેલું તો આપણે 5% 2000ના 5% કરીએ
वीस पंचासो एट्ले कि पहले एक वर्षे सौ वस्ती घटे एट के बचे तो कोई ओगनीसो एक हज़ार नौ सौ बचे एम दस टका वधारो थाय से एट्ले कि एक हज़ार नौ सौ एट अपनी पास के बीजा वर्षे एक हज़ार नौ सौ थी प्लस एम एक सौ ने नेव करवा करशो एट अपने जवाब मिली जैसे अपने बीजा वर्ष ने એટલે કે આપણે સાચું બીજા વર્ષની અંતની વસ્તી કેટલી તો કંઈ બે હજાર ને નેવું એટલે સાચો જવાબ છે આપણે એ બે હજાર નેવું. કાટકોણ ત્રિકોણમાં બે બાજુના માપ એ બી છ સેમી અને બી સી બરાબર આઠ સેમી હોય તો તેની પરિમિતિ શોધો. પરિમિતિ માટે ત્રણેય બાજુનો સરવાળો આપણે બે બાજુ આપેલી એટલે ત્રીજી બાજુ આપણે શોધવી તો જોઈએ તો એ સી બરાબર એ બીનો સ્ક્વેર પ્લસ બી સીનો સ્ક્વેર રકમ મૂકીએ છ નો સ્ક્વેર પ્લસ આઠનો સ્ક્વેર છત્રીસ પ્લસ ચોસઠ છો થશે સોનો વર્ગ કરશે એટલે કે દસ એટલે આપણને ત્રીજી પણ બાજુ મળી ગઈ. ત્રીજી બાજુનું માપ કેટલું મળશે તો કે દસ. હવે ત્રણેયનો સરવાળો કરીએ તો પરિમિતિ બરાબર સરવાળો તો કે એ બી પ્લસ એસી છ પ્લસ આઠ પ્લસ દસ અઢાર ને છ ચોવીસ એટલે આપણો સાચો જવાબ છે સી. કાટકોણ ત્રિકોણના પરિમિતિ ચોવીસ થશે. નેક્સ્ટ પ્રશ્ન. આઠ મીટર લંબાઈ અને બે મીટર પહોળાઈવાળા કાપડના ટુકડામાંથી ચાલીસ સેમીના કેટલા ચોરસ રૂમાલ બનશે? જો અહીંયા આઠ મીટર અને બે મીટર ચાલીસ જો સેમી એટલે બે વાર પણ સેમી છે ને ઉપર મીટર એટલે મીટરને સેમીમાં કન્વર્ટ કરી એક મીટર બરાબર સો થાય તો આઠ મીટર બરાબર કેટલા તો કે આઠસો બે બરાબર બસો શૂન્ય શૂન્ય જશે અહીં પણ શૂન્ય શૂન્ય અહીંયા વીસ આવશે અહીં પાંચ એટલે વીસ પંચાસો એટલે કે આપણે સાચો જવાબ છે સો રૂમાલ બનશે. આપણે સાચો જવાબ છે એ સો રૂમાલ બનશે. બાણમો પ્રશ્ન. ત્રીસના કોટિકોણનો પૂરક કોણ કેટલો થાય? જો કોટિકોણ હંમેશા નેવુંનો હોય એટલે આપણે ત્રીસ તો ઓલરેડી આપેલા એટલે કોટિકોણ ત્રીસ ત્રીસ છે તો કોટિકોણ નેવુંનો હોય એટલે ત્રીસ તો આપેલા એટલે આપણે આવશે સાઠ. હવે સાઠનો પૂરક કોણ કેટલો થાય? પૂરક કોણ એકસો એંસી હોય તો આપણે સાઠ તો આપેલા હશે તો એકસો સાઠ બાદ કરી કેટલા તો એકસો વીસ એટલે કે ત્રીસના કોટિકોણનો પૂરો કોણ ત્રીસનો સાઠ સાઠનો એકસો વીસ એટલે આપણે સાચો જવાબ છે બી એકસો વીસ આવશે. એ કામ છ દિવસમાં બી તે જ કામ આઠ દિવસમાં અને સી તે જ કામ બાર દિવસમાં પૂરું કરે છે. તેઓ સાથે ભેગા મળીને રૂપિયા એક હજાર ત્રણસો પચાસમાં એક કામ રાખે છે તો બીના ભાગે કેટલા રૂપિયા મળશે? જોઈએ ત્રણેયનો ત્રણેય ભેગા કામ એટલે લસા લઈએ તો અહીંયા કેટલો તો કે છ આઠ અને બાર ત્રણેયનો લસા કેટલો તો કે ચોવીસ અહીં ચાર આવશે અહીં ત્રણ અને બે બરાબર કુલ ભાગ આપણે એને નવ મળશે અને આપણે કેટલા રૂપિયા એમ કામ તો કે તેરસો પચાસ હવે તેરસો પચાસના નવ ભાગમાં કરીશું અને બીના ભાગે કેટલા તો કે ત્રણ આવશે બરાબર તે તેરસો પચાસના નવ તેરસો પચાસ નવ પિસ્તાલીસ નવ પંચાવ પિસ્તાલીસ શૂન્યનું શૂન્ય એટલે એકસો એક ભાગમાં એકસો પચાસ આવે એક ભાગ બરાબર એકસો પચાસ અને એ બીના ભાગ કેટલા હતા તો લસા કેટલો થતો તો એના ભાગે ચાર આવતા હતા બીના ભાગે ત્રણ ભાગ અને સીના ભાગે બે ભાગ તો ત્રણ ભાગ બીના ભાગે આવતા તો એકસો પચાસ ગુણ્યા ત્રણ કરી એટલે કે સાડા ચારસો રૂપિયા એટલે કે બીના ભાગે સાડા ચારસો રૂપિયા આવે આવે એટલે આપણે સાચું જોઈશું બી ચારસો ને પચાસ રૂપિયા. તારીખ ઓગણત્રીસ જીરો બે બે હજાર વીસના રોજ કયો દિવસ હતો? સાચો જવાબ છે આપણો ડી શનિવાર હતો. નેક્સ્ટ પ્રશ્ન. કયા મહાનુભાવના જન્મ દિવસે બે હજાર ચૌદમાં સાંસદ આદર્શ ગ્રામ યોજના લોન્ચ કરવામાં આવી હતી? સાચો જવાબ છે એ જયપ્રકાશ નારાયણના જન્મ દિવસે. નેક્સ્ટ પ્રશ્ન. કાચને રંગ આપતા પદાર્થોમાંથી કયું ઝોડકું ખોટું છે? જોઈએ લીલો કાચ તો સોડિયમ ક્રોમેટ એ સાચું છે. લાલ કાચ મેંગેનીઝ ડાયોક્સાઇડને આભારી એ પણ સાચું છે. પીળો કાચ કેડિયમ સલ્ફેટ એ પણ સાચું જ્યારે ભૂરો કાચ આયર્ન ઓક્સાઇડ એ ખોટું હોય એટલે આપણે સાચો જવાબ છે સી એ વિધાન ખોટું છે. કૃત્રિમ સોનું કયા બે મિશ્ર ધાતુથી બને છે? સાચો જવાબ છે ડી કોપર અને એલ્યુમિનિયમથી બને છે. અઠાણું પ્રશ્ન. નીચે આપેલા વિધાનોમાંથી કયા વિધાનો સાચા છે? જોઈએ પહેલું ઓ રુધિર જૂથમાં કોઈ એન્ટીજન હોતા નથી એ સાચું છે. બીજું વિધાન એ બી રુધિર જૂથમાં કોઈ એન્ટીબોડી હોતા નથી એ પણ સાચું છે. એટલે કે તો હવે જોઈએ તો માત્ર એક માત્ર બે બંને સાચા આપણે સાચું જોઈએ બંને સાચા છે. નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કયું વિધાન અસંગત છે? જોઈએ
એ કર્ણકોની દિવાલ પાતળી અને ક્ષેપકોની દિવાલ જાડી હોય એ સાચું છે. સ્યુટયુક્ત રુધિર મહાશિરા મારફતે જમણા કર્ણકમાં પ્રવેશે એ પણ સાચું છે. જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે ત્રિદલવો વાલ હોય છે એ પણ સાચું છે. લોહીના દબાણ માપવાના સાધનને સ્ટેથોસ્કોપ કહે છે એ ખોટું છે. સ્પિગ્મોમેનોમીટર કહે છે, જ્યાં હૃદયના ધબકારા માપવા માટેના સાધનને સ્ટેથોસ્કોપ કહે છે. આપણા સાચો જવાબ છે ડી, લોહીના દબાણ માપવાના સાધન એ ખોટું વિધાન છે. આ વિડીયોનો છેલ્લો અને લાસ્ટ પ્રશ્ન જોઈએ તો લેપ્રેસી શરીરના કયા અંગને લગતો રોગ છે, અથવા તો લેપ્રેસી રોગને લીધે શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો સાચો જવાબ છે આપણો સી, ચામડી. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો.